દેવી તન મનાવું તન મનાવું જગ્યા માથે તનપાડાનું ધરમડું માંડ્યું છે અને બધા મારી અઢી વસ્તી બધા એક માળાના મોતીના બની મારી સૂચલેની દેવી પાસે વાગડીઓ માગે અને આવડિયા જગ્યા માથે મારી નાયતની માલી પર જો સોગડિયું ઝોલો લઈને મારી નાયતમાં ઊભી રહું અને કદાચ આવડિયા જગ્યા માથે મારી બાઈના આશા પંખીડા આવ્યા અને જો પંખીડાને હાસા મોતીનો સારો ન કરાવું ને તો મને દાદા રાણવાની દિલમાં સાઉન્ડને ખોટ લાગી જાય મારી નાય માથે કોઈ માર માર કરતા આવે કદાચ આંગળી સીધે અને તલવાનો વેરો લેતા જો પાછી પડી જાવ ને તો મને રાણવાની દેવી મને રણની દેવીને મને ખોટ લાગી જાય માણસના શેવાળાની માલી પર રાણવાની દેવી બેઠી છું અને કદાચ કોઈ બાંધેલી નાનામી કોઈ હાડા 3 દિના મળા આવે અને મને મેલડીને ટપોરો મારે કોઈ જાગ તું માણ્યું કોઈ જાગ તું માણ્યું જાગતો મહાણી તારા 5200 ભૂતાવળ જાગે અને મને મેલડી ટપોરો મારે તારા તારા 5200 ભૂતાવળની માલી પર જો રમતું ન માંડું તો મને રાણવાની મને મેલડીને ખોટ લાગે જાયલું બાવડું જો લૂંટાવા દઉં મારા થાપાની માલી પર ખોટ પડવા દઉં ને તો મને દાદા ભાગુજીની દેવીને મને ખોટ લાગી જાય મારી મારી કોઈ બાપ ધવાળા રાવની દેવી આપણે
જેને કરી એ હાથ પગ ની કરજો ઓ મારી સુરજાના કાપડાની દી મારા દાદા મનજીની મારી મામો માં ટપોરો મારે અને જો હાડી મહિને મોલો કડા માને જો કડા નો માંડી દઉં ને તો મને દાદા મંજીની મને મોબાઈલે ખોટ લાગ્યો મોબાઈલે ખોટ લાગ્યો જગત મેલીને હાલી નીકળું તું મારા બાપ મંદી નાખની મલ પરથી દર્દ આહુડા પડવા મને ગાય મારી મારી પુડા કડિયાલી લાગણી મારી બેલી વસ્તી માથે કોઈ દુબળા જાણીને કોઈ ઢોલનો ઘા કરે અને જો હવા વેગની લાગણી બની જો સોટલી નો દેવ તો મને દાદા મંથની દેવી મને પ્રેમીને ખોટ લાગે હો બાવડું જો લૂંટવા દઉં મારા થાપમાં ખોટ પડવા દઉં ને તો તો સોટીલાની દીર મને શા મને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ પરિરાતણી ભોમનાઈ ડાળની દેવી મારી સોટીલાના રાવણા દામની દેવી દેવી જોજો મારી એ વિશ્વાસી છે અને બેટા જો વિશ્વાસીનો વિશ્વાસ તોડું ને અને કદાચ જાયલું બાવડું મેકીને જો તારથી વેગળી જાવ તો મને સાવને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ બગીચાની માલિક પર જો ફૂલડું કરમાવો દો મને નિયાણી કોઈ આહુડું પડે અને જો આહુડાનો હિસાબ ન લઉં ને તો આજ મને દાદા મંદિરે ખોટ લાગે
મારી જનેતા મરિયાવા મંડળી એ મારા દુખિયા ના વિહામાં વિહા એક સંદનની લાકડી ભલી ઓલા બીજા લાકડાના ભારા મારીના સંદન હોય ને ખાલી સંદનની લાકડી હોય ને ખાલી કટકો આપણે જીવનની માલી પર ખૂબ થઈ જાય અમારી ધોરકિયાના કુળ ભાગલાની દેવી મારી બનસાગરી મોમાં તારા સિવાય જગતમાં આ વસ્તીનું કોઈ નથી હોય પણ જોઈજો રોતા રાખતી ની મરી દીવી એ અમારી દીવી હાથ કરે બધા સાંભળે કોઈ લાગિયા અવિરાગ માને કોઈ માથા વિનાલા મેઘ જાગે સાંભળે કોઈ લાગ્યો લાગ માને કોઈ માથા વિનાના મેઘ જાગે અને કદાચ મને વડી આદિયા શક્તિ ટફોરો મારે બધા અને તારા માથા વિનાના મેઘ દેજો સલામ નો કરો તો મને વડી આદિયા શક્તિને ખોટ લાગે હો ધરતી લા માયના મનારની દેવી મળી જાતી આ શકત લે પણ શકત ને ટપોરો મારે ને એકવાર બોલાવી દે કે ખાનાનો જવાબ ન માડું ને તું મને આડી આડીને ખોજ લાગે હો પરી તું કેલા વેલાલી દીદી હાથ ના મારી હોમલ દે પરમારના આરાધની દેવી મારી માન્ય જારી ખોડિયા મારી વસ્તીની માલિક પર નહીં પણ મારી નાયતની માલિક પર કોઈ તૂટો વેલો હોય અને મને નેજારી મને ખોડિયાલ ને ટપોરો મારે અને જો તૂટેલો વેલો જો હાથી નો દઉં ને એ તો જગતમાં મને ખોડિયાલ ને ખોજ લાગી જાય હો ખોજ લાગી જાય હો આવડિયા જગ્યા માથે મારી બાઈની વસ્તી આજ મુઠ્ઠી જાર જમાડે છે ને અને કદાચ જો મુઠ્ઠી જાર કણુકો ખવરાવી અને જો મારી બાઈના સંદર્ભે લેખનો લખાવી દઉં તો મને સોટીલાની દેરમાં સાવરને ખોજ લાગી જાય ઓ
અરે રે મારી માં તેદી સખત ના તેદી આગેવા મારા ધોળકિયા કુરની માલી પર નહીં પણ મારી નાયતની માલી પર કદાચ ઠાકરે બાંધેલા હોય અને મને સખત ના આગેવાન મને બાબરાને હાથ કરે અને બટા જો કદાચ કરગઠીએ કારણે હોય બાંધેલી નાનામી હોય જો બેઠી નો કરી દઉં ને એ તો મને ધોળકિયાને આજ મને બાબરાને ખોટ લાગે હો મને ખોટ લાગે હો તમે ભાડલે જાયશો નહીં ભાડલે જાવ તો કોઈ ઉગમણા ગામના કુંડારા તાણતા ને કુંડારા તાણો તો કોઈ ભૂવા સાસર પડતા નહીં પેલા પસાળ છે ભૂવા તમારી પાગડી પેલા પસાળ છે તમારી પાઘડીયું પછી પીછે તમારા લોહી પણ જેના કુળની માલી પર મારી ભાડલાની ગેલ જેવો ધણી હોય તો ભાડલાની માલી પર શાસન નખાય બાપ મારી ભાડલા શાસનની યાદ લારી મારી સગમાલિયાની મારી તલવારી જા
ધાવડીને મારે ખાવું છે મન સુબાડને બધી રાતે પેથિયા પાયે જઈને મારી ધાવડી ઉભી રહે મારા પેથિયા મને મુઠ્ઠી જાહેર કણુકો જમાડને મારા ધાવડીને ખાવું અને તેથી પેથિયા નાયકની મારી પરથી દળ દળ આહુડા પડી જાય ગાય મારે ખાવા દાળો મારે ખાવા દાળો સાજન સાપરું ગરી મને ધાવડીને વાલી આ ગરીબનો મને કડુકો ખવડાવ અને મને તારી 42 વર્ષની જડવડું થઈ ગયું છે કૃષ્ણ મારું કોઈ નથી પણ 42 વર્ષ જો 16 વર્ષની પૂંજડી હારે પડે તારો જાતો વૈષ્ણો રાખું ને તો મને પેથિયા પૂંજડી મને ધાવડીને ખાધું કોઈ કીધે ઓ પીછળને મને ટપોરો મન મરાયલી મરાયલી મારી પીછળના કદાચ 5 ધર્મના આંકડા આવ્યા હોય અને મારી પીછળનો કદાચ થાપો હોય કદાચ જો કંકુનો દીધો ને એમાં મહીસનો થવા દઉં અને કદાચ જો મેં બાવડું જાયલું હોય જો કમોતે મરવા દઉં તો આજ મને પીછળને ખોજ લાગી જાય મરવાલા વિહામાં એ મારી દેવી એ મારી દેવી મારા મોગાએ ધમલપરની જગ્યા માથે હજી કાલે નવું મનાણ માંડી બેઠી છો આવડી આ વસ્તીનો દુબળી વસ્તીનો ભાવનો કણકો કાલે ખાઈને બેઠી છે પણ બેટા મને સોટીલાની દેવીને સાહુ મારી વસ્તી છે ને એક દીવા થઈ અને હાડની માલી પર ગરીબી રાખી કરે મારી સાહુની પાસે માંગણી માંગે બેટા અને એક દીધો મારી વસ્તુની જો ભાવની ભૂખું હોય જો ભાગની નો નાખું ને તો મને સોટીલાની દિલ મને સાહુને હોય
ભાઈ ધર્મ જોતું હોય માયા જાતિ કરી દેવી પડે, ભાઈઓ જાતા કરી દેવા પડે, હગા જાતા કરી દેવા પડે, પણ આવડું આ સાયલા અને સાયલાની માલિપાર જેને ભગલા અણદારની મેલડી થઈ ગઈ, પણ એથી હાથ પેટી આલો ને એટલે સાયલાની જગ્યા માંથી ઉકા બાપા થઈ ગયા, અને ઉકા બાપાને હાથ વરાનો વેલકો હતો ને દેવી હાથ થઈને વેલકો વેસી નાખ્યો હતો. રાજનો કરવેડો આવે રાજભાઈ અત્યારે તો દયા છે માતાજીની કે હવની રીતે પોતપોતાની જાગીર છે, પોતાની દોલત છે, પણ તે સમયની માલિક જેને ગામમાં રહેવું હોય, રાજ્યની માલિક રહેવું હોય, રાજમાં રહેવું હોય તો રાજનો કરવેડો આવતો ને દેવો પડતો. અને તેથી ઉકા બાપાને વર્ષનો 1 રૂપિયો કરવેડો આવે પ્રતિભાજી, અને 7 વરાનો કરવેડો 7 રૂપિયા બાકી હતા. અને ગામની માલિક પર બજારની માલિક પર જેથી વેલકાને વેચવા હાલી નીકળે તેથી વેલકો 7 રૂપિયા આટલું કોઈ લીધો નતો. એક દી બે દી ત્રણ દી લગી ઉકા બાપાએ હાથનો દાણો કે પાણીનું ટીપું મોઢામાં રાખ્યું નતું. શું કામ? મરી દેવીલી મરદિગા બેલવી પડશે, મરી દેવીલી દિગા બેલવી પડશે. મને 7 રૂપિયા કોઈ આપશે નહીં તો મારી દેવીની જગ્યા છે, મારી દેવી મારે મેરી દેવી પડશે. હાલતા હાલતા ગામની મારી પર જઈ અને સાધુનો અખાડો અને સાધુ પોતે બેઠેલા અને વેલકો અને હુકા બાપા બેહી જાય અને હુકા બાપા નાયકની માલી પરથી દડ આહુડા પડવા માંડ્યા. તેથી સાધુએ કીધું કા હુકા સુકાવ્યો કે બાપુ 7 રૂપિયા કરવેડો રાજનો બાકી છે, જો 7 રૂપિયા નહીં દઉં તો મારી દેવીની જગ્યા છે, મારી દેવી મારે મેલી દેવી પડશે. પણ આવડો મારો 7 વરાનો જે વેલકો છે ને વેલકો તમને દેતો જાવ, મને 7 રૂપિયા દિયો અને જેથી 7 રૂપિયા દઈ જાવ તેથી મને મારો પાછો વેલકો દેજો. પણ ભલા મારા 7 વરા લગી 1 રૂપિયો નો થયો હોય, 7 રૂપિયા ક્યાંથી થાય? ઉકા બાપાને ખબર હતી કે હવે મારું વેલકાનું મોઢું મને જોવા નહીં મળે. અને તેથી સાધુએ 7 રૂપિયા દઈને વેલકાને રાખી લીધો. મારો બાપ ઉકલો હાલતો થાય ને પાછો વેલકા હમું જોતો જાય. કારણ આજ મારા વેલકા મને મોટા જોવા નહીં મળે, મારા વેલકા મોટા જોવા મને નહીં મળે, મને નહીં મળે. આજ મારા દીકરાના મારો વેલકાનું મન મોઢું જોવા નહીં મળે હો. પણ ખરેખર 7 વરાનો હોય તો ભલે, 5 વરાનો હોય તો ભલે, અને 20 વરાનો હોય તો ભલે, આપણો બાપ હોય આપણી માનું આપણે મોઢું ન જોઈને ત્યાં લગી આપણા જીવને શાંતિ નો. કારણ કે આજે સમય નથી થયો, મહિનો હવા મહિનો થયો છે. અમારે વિષ્ણુભાઈ પોતાના બાપનો સાયો વિખાઈ ગયો છે. કારણ જેથી એના ઘરે ગયો ને તેથી રોતા રોતા એના આંખમાંથી આહુડા પડતા ને સાગરભાઈ મારા બાપુએ જીવન થોડું જીવ્યું છે પણ એને ખૂબ સારું જોયું છે. કારણ એને કોઈ દી જેની આશા નથી, પણ જેનો બાપ મેલીને હાલી નીકળ્યો ને 7 વરાનો વેલકાને ઉકલો મેલીને હાલી નીકળ્યો. પણ દી આંખમો અને હરવડીનું ઝાડ, હરવડીના આ ઝાડ હેઠે વેલકો હુકેલો અને નીંદર ઉઠીને પોતાનો બાપ વેલકો નબળ્યો. નાનપણની મારી પર માનો સાયો તો જોયો નતો, પણ પોતાના બાપ ઉકલાનું મોઢું ન જોયું ને ઉલકાના આંખમાંથી આહુડા પડવા મહિના મારી દેવી વેલકાના આંખની મારી પરથી દાળ આહુડા પડવા મહિના ગાયબા. આજ નાનપણની મારી પર મારી મા તો મન મેલી હાલી નીકળી, 7 રૂપિયા હાટણ થઈ, મારો બાપ ઉકલો મન વેસી હાલી નીકળ્યો. પણ મારા બાપ હરિયાની દેવી, મારા બાપ મગરાની દેવી, આજ તું મને એકલો મેલી હાલી નીકળી.
આજ જન્મતા મારી માને તો મેં જોઈ નથી, પણ હાથ વરા લગી મને મારા બાપે લાડથી ઉછેરી મને મોટો કર્યો. આજે હાથ રૂપિયા હાથ થઈને સાધુના અખાડાની મારી પર હાથ રૂપિયા મન વેસીને મારો બાપ ઉપલો હાલી નીકળ્યો, પણ આજ મારી મેલડી તું મારી માયા મેલી હાલી નીકળી. ભલા વાળા જેને જેને મારી મેલડીનો ભરોસો હોય અને આજ મારી ફરાવાળી મેલડીનો માંડવો છે અને મધરી રાત બની ગઈ અને ભુવા તમને જો તમારા બાપની દેવીનો વિશ્વાસ હોય અને તમારી દેવીઓ હારે લઈને આવ્યા હોય, કદાચ મારી ફરાવાળી મેલડીના માંડવાની મારી પર જો ખમા નો કેલે તો ભુવા તમારી દેવીને કોક વાદીડા કરી દેવા લઈને હાલી નીકળ્યા હાલી નીકળ્યા. તમારી કોઈ કમાઈ નહીં, પણ 1 થી 71 પેઢીની માલી પર તમારા વડવાવે જો તેલનો તરસો ગુગરનો ગાંઠિયો જમાયો હોય, પછી મારી મેરડી હોય તો ભલે, મારી ચાવડ હોય, મારી ખોડિયાલ હોય, મારી મોમાઈ હોય, મારી ખોડિયાલ હોય, મારી સિંધોડી હોય, મારી નાકાવાળી, મારી ધક્કાવાળી, મારી ટીબાવાળી, મારી પરાયવાળી, એ દુનિયામાં જેના કુળની માલી પર જેની વડવાની દેવી હોય તેનો ભરોસો લઈને આવ્યા હોય ને, અને ભલા મારા એ આ જગતમાં આ હોળીના સીમાને જો મારી ફરાવાળી મેરડીનો માંડવો હોય અને ભુવાઓ તમારી દેવી જો રાખડીને લોબડી હારે લઈને આવ્યો ને ભુવાથી ખમા કહેવાય, બાકી નટના ખાઈ કે જો માતા મેલીને આવ્યો ને ભુવાથી ખમા નો કહેવાય. ઓ ભુવાથી ખમા નો કહેવાય. જો તમારા વડવા અરે તમારી દેવી જો મહાણમાં ધઠી ગઈ હોય ને ભુવાથી ખમા નો કહેવાય, અને કાં કોઈ તમારા વડવાને 5 પતિની જરૂર પડી હોય, તમારી દેવી કદાચ વેસી નાખી હોય, અને કાં કોઈ દીકરીના દાયજામાં દઈ દીધી, અને કાં કોઈ વાંધો તમારી દેવીને કરંડિયામાં લઈને હાલી નીકળો હોય, ને તે મધરી રાતે એ ભલા મારા દેવી પૂજકનો દીકરો હાથ કરું, અને જો તમારી દેવી જો ખમા નો કેલે તો ભુવાઓ તમારી દેવી કોક પહાડમાં ધખી ગઈ હોય. પહાડમાં ધખી ગઈ હોય. કોઈ તમારી દીકરી આયા હુડું પાડ્યું હોય, રાધિયા રાજુડા હું ધકાનું ધરમ, હું ટીબાનું ધરમ, હું મેલડી છું, અને કદાચ બધા દુનિયાની માલિક પર મારી મેલડીનો ભરોસો રાખજો, અને જગતમાં જો કદાચ કમોતે મરવા દવતારથી વેગડી જાવ ને એ તો મને મેલડીને પણ સુવારી નાખી દેવીને ખોટ લાગી જાય. ઓ દેવીને ખોટ લાગી જાય. ધરમ આવે આવે ને આવે. હો કદાચ આ ડાબીથી હાથ થાય કારણ આવડિયા શિક્ષણની વસ્તીએ આજ મારી દેવી મારી ફરાવાળી મેલડીનો માંડવો નાખ્યો હોય, અને ભલા મારા મધરી રાતે એ આ મારી સુવારી નાચની દેવી મારી નાચની દેવીને કદાચ વાયક આપ્યું હોય, અને ભુવાઓ તમારી દેવીની દોઢ ઝાડને કદાચ રાખડીને લોબડી હારે લઈને આવ્યા હોય, અને કદાચ જો દુનિયામાં તમારી દેવી હોય જો આવે અને જો તમારા ખોડિયા જો કદાચ ઝાલી રાખો ને એ તો તમે પાપી, બાકી તમારી દેવી પાપી ન હોય. પાપી ન હોય. જગતની માલી પર મારી દેવીનો ભરોસો હોય, અને કદાચ મારી ચાઉડ, મારી ખોડિયાલ, મારી મેલડી, મારી મોમાઈ, મારી સીધોઈ, મારી મોગલ, મારી પીઠળ, મારી 12 બીજનો ધણી મારો હિન્દુ આકમનો ભરોસો હોય, અને ભલા મારા એ કદાચ એ દુનિયામાં કદાચ જો ટકોર મારે અને મધરી રાતે ખમા કેવા ન આવે ને તો ભુવાઓ તમારી બંદગીમાં ફેર પડી ગયો હોય. બાપ પડી ગયો હોય. શિવાડે હું દાદા હકલમિયાની દેવી છું,
અને કદાચ ધરમપુરના જુગ ડાળવે તડપાણાનું ધરમડું માયડું જુગ જાય જુગનો પાયો જાય અને જો મારી વસ્તીને શેતરું તો તમારે સાઉને કોઈ લાગી જાય ઓ ખબરે કમલપરના શિમાળાની વાલીબા મારું પસા ભુવાનું મારું રાકેશ ભુવાનું માવતર એ મારા દાદા વીરસિંહની ગેલ પૂજાય છે પણ કાળી ચૌદશ હોય તમારા હજારો કારણો હોય અને બટા જો કારણ કદાચ પાણી ઘોડે પીને આયલી નો જાઉં કરગઠીએ કાઢું અને જિંદગી રિયલ ત્યાં લગી જો રવાડે કદાચ કારણ રહેવા દઉં ને તો મારા દાદા વીરસિંહની ગેલ ને કોઈ લાગી જાય હો અમારી ભાગના વારી વારી વારી